હે શાસ્ત્રમાં તમારો કૈવલ્ય મૂર્તિ થો, પણ તમારા સંબંધ દ્વારા કૈવલ્ય મૂર્તિ બનાવો એવી બુદ્ધિ આવે. સંબંધ દ્વારા એને કૈવલ્ય મૂર્તિ શાસ્ત્રીમાં તુલ્ય એવી વાત કરી. છેલ્લી તો વાત કરી કે હે શાસ્ત્રીમાં તમારા તમે નિર્દોષ બુદ્ધિના ભૂખ્યા છો. તમે અમે નિર્દોષ બુદ્ધિ નહીં રાખી, તમે પાસે નહીં બેસાતા. નિર્દોષ બુદ્ધિ કેટલી જબરદસ્ત વાત છે. એ ટૂંકમાં અક્ષરધામમાં અંધાર હોય નહીં. આ અંધાર અને બધું કામ છે. દેહભાવ, ખટપટ, મા, ઈર્ષા આ બધા દેહભાવ એ અક્ષરધામમાં પહોંચે જ નહીં. ત્યારે રિટર્ન પાછળ એટલે જીવ ભાવ રાખું અને આ ખૂબ જ પડશે. એટલે અક્ષરધામમાં થશે જ નહીં. જીવ ભાવ ગમે કરીને મારી મજેડીને પણ રાખવો પડે. કહ્યું કે જીવ ભાવ રાખવાનો નિત્ય અભ્યાસ કરો. અભ્યાસ એટલે એ આપણે ખાસ રાખવાનું મરણ કરવાનું છે. પ્રાર્થના કરવાની પ્રાપ્ત કરે મારા તમારા સંતો સાધુ ભરી ભક્તો ઓળખાય એ પ્રાર્થના કરવાની. અને દૂર ભાવ વિના એન્ટ્રી પછી ખાસ આપણે આજે જો બધામાં એકબીજામાં દૂર ભાવ હોય કઈ મજા આવે. અત્યારે એમને બધા સ્વભાવયુક્ત છે તો આપણે આનંદ થાય છે. તો પછી ધીમા હોય અરસપરસ એ કેટલી મજા આવે. અક્ષરધામ અહીંયા જ અક્ષરધામ એટલે ધીમા આપવાની જરૂર બધા ચાલે નથી. તમે ગમે કરો, જેમ કરો, શું કરો, સંતો હરિ ભક્તોનો નિર્દોષ જાણવા આજે નથી, કાલે નિર્દોષ થવાના નથી. એમ માનીને કે ભગવાનનો સંબંધ થયો એ નિર્દોષ જ થયો. આપણને મનમાં શંકા કુશંકા બધી ઘણી બધી થાય, બધું ખોટું છે. શ્રીજી મહારાજે વાત કરી એટલે એમાં શંકો જ રહ્યો. તો મહારાજ તો સંતો અને ભક્તો જીવ્યા છે અને તેના નિર્દોષ સંતો હરિભક્તો નિર્દોષ છે. એ પછી એટલે નહીં એટલે નહીં પછી તેને નિર્દોષ કરાવી વાત બીજાને કરવી આપણે શું કરીએ છીએ. બ્રેક લેગ બ્રેક વેક્યુમ બ્રેક બધી બ્રેક મારવાની છે. અને આપણે ભેદભાવ રાખવાનો છે. જ્યાં સુધી મનુષ્યભાવ નથી આવતો ત્યાં સુધી સૌ પ્રત્યે સૌને પરમ ભાવ વર્તે.
धनुष बाहर एटले तुप्त दौड़ी बाहर तुप्त ऋषिकेश ने ऊपर गया क्या नदी में झरना होती पानी आती 50 फुट ऊंधू होते पानी एटलू चोखू होत पैसा जे नाखा है देखा है 50 फुट नीचे देखा है एटलू क्लियर है हमें वो पानी हो सच एक चमची कालो नाखी गोरी में क्यों थे तो ये अपने दीव भाव दीव भाव मर भाव थी आपने मारे ने कहा बुद्धा ने परम भाव रखे थे जहाँ मनुष्य भाव मेरा चमची कालो गोरी में तो मनुष्य भाव तो बंगला से दोहराई से जहाँ से भी मनुष्य भाव नीचे आओ तब भी 100 प्रत्ये 100 ने परम भाव रखे आप परम भाव से ते मोक्ष द्वार खोली आपे थे आप परम भाव दिए आगे तो निजान निर्दोष जाना तो साधन करा रहे थे उदय माधव लटक रहे थे हिमालय में हाड़ कारा में कोई बात मत करना सिद्ध है भगवान ने सवन था भगवान कृष्ण भगवान वक्त में गोपी जे जे भगवान सवन न पाने बदान दिए उन्होंने उद्धव जी ने गोपी ने ये मानता है सवन द्वारा महीना समझता है तेरे के योगी अपन पोकारी पोकार आधा दुखी गया इतनी बात करी है दीव भाव अपने आप को ये राखा न के छुटकर नहीं मन भाव कारी न खा गया जहाँ से भी मन भाव नहीं आता जहाँ सौ प्रत्येक सौ ने परम भाव रखते आप परम भाव से ते मोक्ष द्वार खोली आप परम भाव आटलू ये वजन आते तब भी कोई साधन करना आप हजारों हजार करोड़ों साधन मिला जी घर में बैठा जी सत्संग बने में सत्संग बने से भगवान मेरी बुलाई हुई से मास्टर प्लान से आटलू जो आप देश कांड में कैसे भगवान बुद्धू में कर दो तो वजन आप नेता को छपी हुई भी कहने कह करी नाखी इसलिए महाराज आप कंट्रोल माटे देश का कैसे बुध करे जम कहीं प्राप्ति ना किया तो छपी ना जाओ एटला माटे ढीला पड़ी गए गमे वो क्या होगा पग में जोड़ा ना हो अलग अलग उसका ढीला पड़ गया ये महाराज ने प्लान थे कहें हमारे अभी के परम भाव दीव भाव रहे अटला देश काल और दीव भाव छता दीव भाव रहे यही बात कर आप परम भाव से तो मोक्ष द्वार खोली आप आयो तो जानो कि मोक्ष द्वार बंद थे तम अज्ञान अंधकार में द्वार खोली कुछ है मोक्ष थो के न थो आठवीं बात में है परम भाव रहे बात धन बाटे भगवान में भाव रहे भगवान छे सासे जो जागा स्वामी बड़ा लिस्ट रखता अने हरि भक्तों लिस्ट रोज वहाँ से जाना संतन पर पगे लगता है तो विजय कर नारायण से पगे लगा नारा जो स्वामी स्वरूप बोला स्वामी स्वरूप जो क्या अभी दृष्टि केरवी पड़ से
अभियान का भाव भूल जाना आ मोक्ष मार्ग जाने मोक्ष बाटे जो स्वामी तो करोड़ काम बगाड़ने मोक्ष सुधार जो एटली मोटी बात करोड़ काम बगाड़ने मोक्ष सुधार कौन करोड़ काम है बगाड़ी पड़तू मुकी ने करोड़ काम पड़तू मुकी ने मोक्ष सुधार करोड़ काम बगाड़ी ने मोक्ष सुधार कदा करोड़ काम सुधिया મોક્ષ ભગવાન તો શું કર્યું છે એટલે મોક્ષ મૂકી શ્રીજી મહારાજ પાસે ગુરુ સંતો બધા મોક્ષ બીજી કોઈ વાત જ નથી બીજું આપણને વાપસ કરે છે એક આપણને ઓલું ચૂસણી રબરની ચૂસણી આપે ચૂસ્યા કરો મુદ્દો તો આટલા મોટા હવે આઇન્સ્ટીન પાસે સામાન્ય વાત ના હોય એને મોટી મોટી વાત એટલે શ્રીજી મહારાજ પાસે સામાન્ય કપરો થવામાં નથી એને આપણે પરદૃષ્ટિ રાખી પરમદૃષ્ટિ રાખી અને અમારા છે અને આ બધું તો કરોડો જન્મથી બધું કર્યું છે જ્યાં સુધી મને ભાવ નથી આવતો ત્યાં સુધી સૌ પ્રત્યે સૌની પરમ ભાવ નથી પરમ ભાવ છે તે મોક્ષનું દ્વાર ખોલી આવ્યો મળી આવ્યો તો જાણું કે મોક્ષ દ્વાર બંધ થયો અને તમનું દ્વાર ખોલ્યું માટે ભક્તોએ પરસ્પર સુરત ભાવ રાખો દૈવજી આપણા વાત અને આવી વાત કેટલી વાર સમજાવી છે સુધી મારી વાત તો મનુષ્ય મનુભાવનો આટલું બધું થઈ ગયું અમે આ વાત કેટલી વાર કરી છે પણ કોઈ સમજતું નથી મારા પણ રાડો ખાવે બધી આજ્ઞા કરતા આ એક આજ્ઞામાં ધ્યાન આપી દ્રષ્ટિ આપી તો કામ થઈ જશે પરમ પૂજ્ય નારાયણ સ્વામી મહારાજના આપણે ખૂબ આભારી છીએ કે આજે આપણને સૌને દિવ્ય આધ્યાત્મિક સંદેશ આપ્યો આપણે આપણા જીવનમાં શું કરવાનું છે આજના દિવસે જન્મદિવસના આ પવિત્ર પર્વે એમના ચરણે અભિવંદન કરવા માટે આપણે સૌ દૂર દૂરથી ઉમટ્યા છીએ એવી રીતે ખૂબ જ જાણીતા કવિ કલાકાર અને ખૂબ જ એવા પ્રસિદ્ધ કથા લેખક એવા શ્રી માધવભાઈ રામાનુજ પ્રત્રે ઉપસ્થિત છે તો તેમને વિનંતી કરી કે તેઓ પરમ પૂજ્ય સ્વામીશ્રીના આશીર્વાદ પ્રાપ્ત કરે ખરેખર આજના પવિત્ર પર્વે આપણને સૌને જે લાભ મળ્યો છે અતિ દુર્લભ છે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સાનિધ્યમાં આજે આપણને બેવડો ઉત્સવ છે આજે યુગાનુયોગ ગણેશ ચતુર્થીનો પણ દિવસ છે શ્રી માધવભાઈ રામાનંદ પરમ પૂજ્ય સ્વામીજીને હાર પહેરાવીને આશીર્વાદ પ્રાપ્ત કરી રહ્યા છે અમદાવાદની ખૂબ જાણીતી કિડની હોસ્પિટલમાં તેઓ ખૂબ સારી સેવાઓ બજાવી રહ્યા છે પરમ પૂજ્ય સ્વામીજી તેઓને આશીર્વાદ રૂપે ખૂબ તમારા અર્પણ કરી રહ્યા છે તો આજના દિવસે યોગાનુયોગ ગણેશ ચતુર્થીનો પણ અવસર છે અને આજે ગણેશજીનું પૂજન પરમ પૂજ્ય સ્વામીશ્રીએ ઉપર કર્યું છે અને આજે ગણેશજી સમક્ષ લાડુનો થાળ ધરાવવામાં આવ્યો છે અને એ લાડુનો પ્રસાદ આપ સૌને પ્રાપ્ત થશે અને આજે ઠાકોરજી સમક્ષ ચોકલેટનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે મંદિરમાં બનાવેલી ચોકલેટનો અન્નકૂટ એ ચોકલેટનો પ્રસાદ પણ આપ સૌને આજે પ્રાપ્ત થશે આજે આપણે ગુરુવારી પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના પ્રાગટ્યોત્સવે આપણું મોં મીઠું કરીશું ને આપણે શુભકામનાઓ પાઠવીશું પણ લાડુનો પ્રસાદ સાથે આપણે સૌ આજના આનંદોત્સવને વધાવીશું તો આજના અવસરે આપણે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને પ્રાર્થના કરીએ કે અહીંયા ઠાકોરજી સમક્ષ જેમ લાડુના અન્નકૂટ ધરાવ્યા છે એ રીતે અહીંયા લાડુના અન્નકૂટ અહીંયા મંચ પર પણ છે અને સાથે સાથે અહીંયા પરમ પૂજ્ય સ્વામીશ્રી 108 વર્ષ આ પૃથ્વી પર બિરાજમાન થયેલી ભાવના સાથે 108 ઇંચ લાંબી કેક અહીં મૂકવામાં આવી છે તો પરમ પૂજ્ય સ્વામીશ્રી કરશે અને આપણા સૌની ભાવના અંગીકાર કરશે તો આપણે પરમ પૂજ્ય સ્વામીશ્રીને પ્રાર્થના કરીએ મંચ પર ગણેશજી મહારાજ પણ બિરાજમાન છે તો ગણેશજી પર પણ પુષ્પવૃષ્ટિ કરીને તેમનું પણ પરમ પૂજ્ય સ્વામીશ્રી પૂજન કરશે તો સ્વામીશ્રીને આપણે પ્રાર્થના કરીએ કે અહીંયા આ કેક
અને આ લાડુનો જે થાળ ધરાવવામાં આવ્યો છે તેને જરા પ્રસાદીભૂત કરે પુષ્પોની પાંખડી દ્વારા. અભિવૃષ્ટિ કરો આપના પ્રાગટ્યોત્સવે ત્યાં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ ગણેશજી મહારાજ છે તેના ઉપર પણ પુષ્પવૃષ્ટિ કરશે અને સાથે એમને લાડુનો થાળ ધરાવ્યો છે તેના ઉપર પણ પુષ્પવૃષ્ટિ કરીને પ્રસાદીભૂત કરશે. બોલો સ્વામિનારાયણ ભગવાનની. આજે સાંજે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનો જન્મોત્સવ બરાબર 6 વાગે અહીં શરૂ થઈ જશે. સાંજે 6 થી 8 દરમિયાન આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ પણ દેશ વિદેશમાં લાઈવ વેબકાસ્ટિંગ દ્વારા થશે. આપણે સૌ તેને માણીશું અને સભા મંડપમાં આપણે પુનઃ એક લાભ લઈશું. સર્વે હરિભક્તો પોતાનું સ્થાન જાળવી રાખશે. સ્વયંસેવકોની સૂચના અનુસાર આપણે આપણા આજના આ સભાના કાર્યક્રમમાં જોડાઈ દઈશું. આપણે સૌ ઉચ્ચ સ્વરે બુલંદ સ્વરે ગુરુહરિના નામનો જયગાન જયજીકાર કરીએ. બોલો ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજની, ગુરુ મહંત સ્વામી મહારાજની, ગુરુ મહંત સ્વામી મહારાજની, શ્રી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની. વિશાળ સંખ્યામાં સાંજે જન્મોત્સવની સભાનો લાભ લેવા માટે જ્યારે આપણે આવવાના છીએ ત્યારે આપ સૌને ખાસ યાદ અપાવ.